नमस्कार मित्रों, अलंकार अलंकारना बे प्रकार छे, शब्द अलंकार अने अर्थ अलंकार। शब्द अलंकार नी अंदर वर्णानुप्रास अलंकार, शब्दानुप्रास, अंत्यानुप्रास अने आंतरप्रास, वर्ण सगाई यमक प्रासानुप्रास अने प्रास सांकळी, उपमेय जेनी सरखामणी करवामां आवे ते उपमेय, उपमान जेनी साथे सरखामणी करवामां आवे ते, वर्णानुप्रास अथवा वर्ण सगाई જ્યારે વાક્ય પંક્તિમાં એક નો એક વર્ણ પુનરાવર્તિત થતો હોય તેને વર્ણાનુપ્રાસ અલંકાર અર્થાત વર્ણ અલંકાર કહેવામાં આવે છે। મીઠા મધુને મીઠા મેહુ લારેલું, શબ્દાનુપ્રાસ યાની કે યમક વાક્ય પંક્તિમાં એક સરખું ઉચ્ચારણવાળી થતી હોય ત્યારે શબ્દાનુપ્રાસ અલંકાર બને છે। ગાયક ન લાયક તો ફોગટ ફૂલાણો રે, અંત્યાનુપ્રાસ યાની કે પ્રાસાનુપ્રાસ, બે પંક્તિના અંતે સમાન ઉચ્ચારણવાળા શબ્દોમાં પ્રાસ આવે ત્યારે અંત્યાનુપ્રાસ અર્થાત પ્રાસાનુપ્રાસ અલંકાર બને છે। એક મૂરખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવું, આંતરપ્રાસ કે પ્રાસ સાંકળી અલંકાર। બંને પંક્તિઓમાં પ્રથમ પંક્તિમાં અંતિમ શબ્દ અને બીજી પંક્તિમાં પ્રથમ શબ્દ વચ્ચે પ્રાસ આવે ત્યારે આંતરપ્રાસ કે પ્રાસ સાંકળી અલંકાર કહેવામાં આવે છે। વિદ્યા ભણ્યો જેહ તે ઘર વૈભવ રૂડો, ઉપમા અલંકાર। એક વસ્તુની સરખામણી બીજી વસ્તુ સાથે કરવામાં આવે ત્યારે તેને ઉપમા અલંકાર કહે છે। દાખલા તરીકે દમયંતીનું મુખ ચંદ્ર સમાન હતું। હવે અર્થા અલંકાર અર્થાત અર્થાલંકાર, ઉપમા, રૂપક, ઉપેક્ષા, વ્યતિરેક, વ્યાજસ્તુતિ, શ્લેષ, અન્વયન, અતિશયોક્તિ, સજીવારોપણ વગેરે કહી શકાય।